આ ઓલા ભગા ડોહાએ બહુ તાણ કરી અને ઠાલિયા હેતકના પાઈ દીધા હે. હવે તો આંખ્યું ભેરાય છે. હટ ઘર આવે તો હારું. ઓય શું મન કરતો હવે બોલી હાથી કાને જોડ્યું ઈ કેવા આવ્યો તો શું આપણો ઓલો બળદ રહ્યો ઈ બિચારો મરી ગયો. હે હા શું થયું તે કાંઈ નહીં કઈક જનાવર લગભગ આવીને કઈડી ગયું બેઠો તો ત્યાં પડખે ભૂરા દાદા ને બળદ નથી બાંધ્યા. હા તેનો સોડ લેવા ને ઘડી આ વરસાદ આવે એવો થયો ને હાથી આંકવા ન ખબર પડતી તને. પણ પૂરા દાદા મને દે આજ તું મારે હાલ માગી દો વાત એટલે મારા દીકરા અત્યારે બોલાવવો પડશે મારે. બે કઈ ખાઈ મોટી મોટી વાતો કરી ને ત્યાં દીશે મને એ ન માને એવો. હા મારો દીકરો ઓલો કપાતર શું કરતો હોય છે. એ મારે નત પીવો ને મને અપાયો રે મધરો દારૂડો મે ગયા છે. મારે નત પીવો ને મને પાયો રે મધરો દારૂડો મે ગયા છે. જાવ દે જી ઓય જાવ દે ભાઈ. હે મામા મારી ભદમાન કેજો તમે દાદા કરી અધૂરી રહી મારી પ્રીતડી. પીતળી કરતો ખીચડી બનાવી ના પૂરો તો તમે આજ આવવાના હતા. એ ભલા માણા ખીચડી બનાય બેઠો થા મારો દીકરો મારી ગાડીએ સડી નામ તો જો પણ શું કરું એ ખીચડી મોય ખાવી છે. ખીચડી હા કઢી બનાવો. હા થોડી કઢીએ કરી નાખજે. મારો દીકરો મેલું કરી નાખ્યું બધું મારું. એ મીઠું નાખજે તારે વારી કેમ મીઠાની તાણે જ હોય છે. મીઠું નાખું બીજું કઈ નાખવાનું છે પૂરો દાદા. એ હા થોડીક દવાઈ નાખી દીજે. દવા હા એ હા એ ઉભો રે. દવા નહીં તું કઢી ખીચડી બનાવીને બાપા. મને એકવાર શરીરમાં મજા નથી અને તું મારો મગજ વચ્ચે છટકાવી નાખી. તારા શરીરમાં નહીં પણ તું હાવ વૈજા થારું છે. આની ક્યારે ખીચડી થાય છે. એકવાર તો નીંદર સડી છે હવે ખરેખરની. હા ખીચડી ને કઢી બધું થઈ ગયું લે. લે આમ થોડું કેતો આવું. ભૂરા દાદા હાલો લે હાલ ગયો. આજ મારા રામ મારું સાંભળી લીધું ડોહો ગયો. એ હારું કર્યું ગયો કે ધૂનો લોહી પી ગયો. પૈસા કાઢ લેવા દે. પૈસા આના પૈસા લઈ ડોલી આ પૂરા દાદા મને બધું દઈ ગયા એ મિલકત પણ આ પૂરા દાદા વગર મને નહીં પાવે ડોલી. પણ તું હિંમત રાખ હિંમત કેમ રાખવી ડોલી. મેલિયા તું મને રમસ મેલિયા તારે તો બધું કમ્પ્લીટ થઈ ગયું. મને આ કેતી જાય છે એને ભગવાન લઈ લી શાંતિ રાખ. આ ઓતરીમ લઈ લ્યો હાલો. આ દુલારામ અત્યારે સારે થઈ જશે હું આજે નથી લઈ દવા સાહેબ કોઈ રોતા નહીં કાંઈ ન કરતા ગામમાં બરોબર કરી દેવાય દો. ડોલી મારું નો કરે ભલે કરે કે નો કરે આને કાયો કા કાઢી જાવ તમે કામ પર શું લેવા પૂરા દીધા મોટું જોવું મને રૂંગા આવે છે. મને આઈક્યુ ના ને તરકેસી લીધા હે કાયો કા લઈ જાવ તમે. દુલારામ અત્યારે સારે થઈ જશે મેનિયા લઈ લ્યો હું આજુ કહું હાલો એટલે નો ઘડી આપ હું આમ બેઠા ઉતરી ગયો. ઓસરીમ લઈ જાઓ ઓસરીમ નહીં હવે બોલાવીને લઈ જાવ ને. ના એટલે તું દુલારામ એમ નો તું ઉતર આમાં ગાડલું ચાલો
દુલારામ બહુ ખાવો હતો શેઠ કાટું બાંધતો તો પણ કઈ કામ હોય ને ત્યારે હામરે ભરોડો ઉમાયો ડોલી રાખોમાં હું તો કહું છું તમને જટ કાઢો આને હું તમને હાચું કહું છું એ ડોલી દુલારામ હાસુ કે છે આ ભગત હે ને આને રાત નો રખાય અને હારે યાર ઓલો તંબુરો લઈ જાય તને આવી બધી કેતી ખબર પડવા માંડી મેલિયા ભગવાન પાડે કરી દે બિચારો નાના મોટું કામ ગમે હોય તો દોડીને ઉભો રહેતો તો દુલારામ અરે મેને હવે રોવાન રવે જે થવાનું તો થઈ ગયું ભગવાનને કેવી હાથું એટલે ઈ તો હારું થયું બધું ભગવાનને કીધું પણ આને કાઢી જાવ કયો કામ પતિમાં ઘડી ધ્યાન રાખો હું કઈ ગામમાં 2-5 જણાને કહેતો આ જા ડોલી જા કયો હવે જે રોતાની જે થવાનું તો થઈ ગયું ધ્યાન રાખજો આ તું કયો કાય બોલાવી આજે હું આવું હે દુલારામ તે આને શું કર્યું મને તાળીઓ દે હું એમ કરી નાખું એટલે કાંઈ નથી કર્યું આ કે નવ દીથી ઘરે દેખાણો જ નથી એક સપ્તાહ ગયો ભજન સાંભળવાનું ભજન ગાવા આવીને તને તોલી ગયો હું આવી લઈ ગયો તડ્ડો મેં કીધું વાહ મારા રામ વાહ હું તો માનતા કરતો હતો ને તો નથી મરતો મેં આ ઈવડામાં જ વહી ગયો મારું જ કામ થઈ ગયું આ બધું મારી પાસે આવી ગયું રામ સાગર લેતા મારા જાય આને ભાઈ 5 ભજન ગાવા રામ સાગર લેતા મારા 5 ભજન ગાવા લાય ગાયો ગાય લાય હે પૂરા દાદા મિલીને ક્યાં ગયા છો તમે ક્યાં ગયા છો મેં આ બધું મારું હો આ બધું મારું 100 વીઘા જમીન મારી અને જો તારે મારી કામે જવું પડશે હો દુલારામ હારું કામ દીજો હો કામ તો તાર ડોલીને જવું ન પડે બીજી આમ જા તો તારા ઓલે જાવ હે ડોલી ભલે રહ્યો એનો હા ભાઈ વાહ દુલારામ તું બહુ ડિસ્કો કરમાં ભલા મને તારે હાથ ફેલ થઈ જશે મેલીએ મને આજ નાનો પડતો આ 20 વર્ષથી વાત જોઉં છું આની 20 વર્ષથી નાનો અહીંયા કામ કરું છું આજ મને મોજ જ કરવા દેતું આજ મને આજ તો તું રહ્યો ને ભાઈ મેલી આજ મને તું બોલાવતો જ નહીં હો જાગે બોલાતા જાગે જાગે આ તું મેલી આજ તું કઈ મને બોલાય દુલારામ મને મારવા ઉભા થા ગામમાં બજે કહી દીધું હે અને છોકરા ધ્યાન નહીં રાખે છે એટલે સાવા દે ના દીકરો ભૂત